હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપનું મારા રસોડાના કાઠિયાવાડી સ્વાદમાં. હું ભાવનાબેન રાઠોડ. શું તમારી પૂરીમાં તેલ ભરાય છે, પૂરી ફૂલતી નથી અને બનાવ્યા પછી પૂરી ચવડ થઈ જાય છે અને પૂરીનો કલર પણ બરાબર નથી આવતો? તો જુઓ, આજે આ બધા પ્રશ્નોનું સોલ્યુશન મેં તમને આ વિડીયોમાં જણાવેલ છે. મારી બતાવેલી બધી ટિપ્સ સાથે જો તમે પૂરી બનાવશો ને તો તમારી એક એક પૂરી ફૂલી અને દડા જેવી થશે અને પહેલી જ વારમાં પરફેક્ટ થશે. તો ચાલો બનાવીએ પૂરી. પૂરી બનાવવા માટે અહીંયા મેં 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધેલો છે. જે આપણે રોટલી માટે ઉપયોગમાં લઈએ છીએ ને એ જ લોટનો ઉપયોગ કરી અને આપણે પૂરી બનાવશું. લોટ એક મોટા વાસણમાં લઈ લેશું. લોટ સાથે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરશું. અડધી ચમચી અજમો ઉમેરશું. થોડો અજમો ઉમેરશો ને એટલે પૂરીનો સ્વાદ બહુ મસ્ત આવશે. અજમો આ રીતે હાથેથી ચોળીને ઉમેરી દેવાનો. અને એક એક પૂરી તમારી ફૂલી અને દડા જેવી થાય અને ઠંડી થયા પછી એકદમ સોફ્ટ રહે એ માટે 2 કપ ઘઉંના લોટ સાથે આપણે 2 ચમચી રવો ઉમેરવાનો છે. અને પૂરીમાં મોણ ઉમેરવાનું ખાસ ધ્યાન રાખવાનું. જો તમારે પૂરીમાં મોણ વધારે પડી જશે ને તો પૂરી તેલ શોષી લેશે. પરિણામે તમે જ્યારે પૂરી તળી લેશો ને એટલે પૂરીમાં એકદમ તેલ ભરાઈ જશે. તો 2 કપ લોટ સાથે આપણે 2 ચમચી જેટલું જ તેલ ઉમેરવાનું છે. વધારે તેલ નથી ઉમેરવાનું. પૂરીના લોટ સાથે એક સિક્રેટ વસ્તુ ઉમેરવાની છે, એ છે દળેલી ખાંડ. ફ્રેન્ડ્સ, તમે કહેશો કે પૂરીમાં ખાંડ, પણ થોડી ખાંડ ઉમેરશો ને એટલે પૂરી તળાયા ટાઈમે ખાંડ કેરેમલાઇઝ થશે અને પૂરીનો કલર એકદમ મસ્ત ગોલ્ડન આવશે. હવે બધી જ સામગ્રી આપણે લોટ સાથે સરસ મિક્સ કરી લઈશું. હવે બધો જ મસાલો આપણે લોટ સાથે મિક્સ કરી લીધો છે. થોડું થોડું પાણી ઉમેરતા પૂરીનો લોટ બાંધશું. પૂરીનો લોટ જો તમારો ઢીલો થઈ જાય ને તો પણ પૂરી એકદમ પોચી પડી જાય છે અને તેલ વધારે શોષે છે. એટલે પૂરીનો લોટ આપણે મીડિયમ બાંધવાનો છે. એટલે પૂરીનો લોટ બાંધવામાં પાણી ક્યારેય પણ એકી સાથે નહીં ઉમેરી દેવાનું. અહીંયા પૂરીનો લોટ બાંધી લીધો છે અને આ રીતના મીડિયમ સોફ્ટ બાંધવાનો છે. રોટલી જેવો ઢીલો પણ ના થવો જોઈએ અને ભાખરી જેવો કઠણ પણ લોટ ના હોવો જોઈએ. તમે જુઓ કે આ રીતે આપણે લોટ તૈયાર કરેલો છે. હાથેથી તમે પ્રેસ કરો ને તો લોટ એકદમ સોફ્ટ છે. હવે આ લોટને વધારે સોફ્ટ બનાવવા માટે 1 ચમચી જેટલું તેલ ઉમેરી અને લોટને સારી રીતે કૂણવી લેશું. લોટને આ રીતે સરસ કૂણવી લેવાનો. આ રીતે કૂણવશો ને એટલે લોટમાં સરસ લચક આવી જશે, જેથી પૂરી એકદમ પરફેક્ટ તૈયાર થશે. પૂરીનો લોટ કૂણવી અને કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. આ લોટને ઢાંકી અને 10 મિનિટ રેસ્ટ આપશું, જેથી આપણે લોટમાં ઉમેરેલી સૂજી છે ને સરસ ફૂલી જાય. 10 મિનિટ થઈ ગઈ છે. હવે લોટના લુવા કરી લેશું. લુવા કરવા માટે એક ઝડપી રીત તમને બતાવું છું. એક એક પૂરીનો લુવો તમે આ રીતે કરશો તો વાર લાગશે, પણ એક સરખા પૂરીના લુવા કરવા માટે એક ભાગ આ રીતના લઈ લેવાનો અને એક સરખા આ રીતે ટુકડા કરી લેવાના. ફટાફટ તમારે પૂરીના લુવા તૈયાર થઈ જશે અને એક જ સાઇઝની પૂરી થશે. અહીંયા બધા જ લોટના આ રીતને ટુકડા કરી લીધા છે. બસ હવે 2 હથેળી વચારે તમે આ રીતે કરી અને પ્રેસ કરશો ને એટલે મસ્ત લુવો તૈયાર. આ રીતે આપણે બધા જ લુવા તૈયાર કરી લેશું. આની ઉપરથી તમને ખ્યાલ આવી જતો હશે કે ફ્રેન્ડ્સ, આપણો પૂરીનો લોટ કેટલો પરફેક્ટ બંધાયેલો છે. બધા જ લુવા તૈયાર થઈ ગયા છે. અને જો ફ્રેન્ડ્સ, તમારા પૂરીના લુવા થોડો ટાઈમ પહેલાં કરીને રાખવા હોય ને તો પૂરીના લુવા ઉપર થોડું તેલ લગાવી દેવાનું. તેલથી કોટિંગ કરી અને તમે ઢાંકીને રાખી દેશો અને 2 કલાક પછી પૂરી બનાવશો ને તોય તમારા લુવા એકદમ સોફ્ટ જ રહેશે. હવે પૂરી વણી લેશું. પૂરી બનાવવા માટે આ રીતે પાટલા ઉપર આપણે લુવો લઈ લીધો છે. તમે ઈચ્છો તો પૂરીના મશીનથી પણ પૂરી બનાવી શકો છો, પણ મને હંમેશા વણેલી પૂરી વધારે પસંદ છે. એટલે પાટલી ઉપર લુવો રાખી અને પૂરીને આપણે આ રીતે કોરે કોરે વણવાની છે. પૂરી વણવામાં હાથને બિલકુલ પ્રેશર આપવાનું નથી. હળવા હાથે તમે આ રીતે પૂરી વણશો ને એટલે તમારી બધી જ પૂરી ફૂલી અને દડા જેવી થશે. અને પૂરી વધારે જાડી પણ નથી રાખવાની. અહીંયા જુઓ કે મીડિયમ થિકનેસવાળી મેં પૂરી વણી લીધી છે. તો આ રીતે આપણે બધી પૂરી વણી અને તૈયાર કરવાની છે. હજી એક પૂરી વણી અને તમને બતાવી દઉં. અને જો તમને પૂરી વણવામાં સ્પીડ હોય ને તો પૂરી વણવા ટાઈમે તેલ પણ ગરમ કરવા મૂકી દેવાનું. મેં અત્યારે તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થશે ને તો મારી લગભગ 50% જેટલી પૂરી તો વણાઈ જ જશે. આ રીતે કોરે કોરે પૂરી વણવાની, જેથી પૂરી ગોળ પણ થશે અને બધી પૂરી ફૂલશે પણ.
પૂરી તળવા માટે તેલ ગરમ થઈ ગયું છે અને અહીંયા જુઓ કે તેલ ગરમ થયું ને મારે લગભગ પૂરી વણાઈ પણ ગઈ છે. તેલનું ટેમ્પરેચર ચેક કરી લઈએ. તો એક ટુકડો આપણે તેલમાં નાખશું. અહીંયા તમે જુઓ કે તેલમાં લોટ ઉમેરતા તરત જ ઉપર આવી ગયો છે. તો આ પરફેક્ટ પૂરી તળવા માટે તેલ તૈયાર છે. તેલનું ટેમ્પરેચર ખાસ મહત્ત્વનું છે. કાચા તેલમાં તમે જો પૂરી ઉમેરશો ને તો તમારી પૂરી ક્યારેય નહીં ફૂલે. એકદમ ફાસ્ટ તેલે પૂરી તળશો ને એટલે એક એક પૂરી ફૂલી અને દડા જેવી થશે. અહીંયા જુઓ કે પૂરીનો લોટ તમારો પરફેક્ટ બંધાયેલો હશે ને તો વણેલી પૂરી એકબીજા સાથે બિલકુલ ચીપકશે નહીં. પૂરીનો લોટ ઢીલો થઈ ગયો હશે ને તો પૂરી એકબીજા સાથે તરત ચીપકી જશે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં પૂરી ઉપરા ઉપરી મૂકેલી છે ને તો પણ એકબીજા સાથે પૂરી બિલકુલ ચીપકેલી નથી. આવી બધી જ ટિપ્સ ધ્યાનમાં રાખશો એટલે તમારી પૂરી પરફેક્ટ બનશે. સરસ ગરમ થયેલા તેલમાં આપણે પૂરી ઉમેરી દઈશું. તો તમે જોઈ શકો છો કે તેલમાં મૂકતા જ પૂરી તરત જ ઉપર આવવા માંડી છે. આ રીતે સેજ ચમચો અડાડશો ને એટલે તમારી પૂરી બધી જ ફૂલવા માંડશે. અહીંયા તમે જુઓ ફ્રેન્ડ્સ કે પૂરી તેલમાં મૂકતા એક એક ફૂલી અને દડા જેવી થવા માંડી છે. અને પૂરીનો કલર પણ તમે જોઈ શકો છો કે એકદમ મસ્ત ગોલ્ડન આવેલો છે. થોડી ખાંડ ઉમેરીએ ને એટલે પૂરીનો કલર આવો મસ્ત જ આવે. અહીં આપણી ઓઇલ ફ્રી પૂરી તૈયાર થઈ છે. તો તળાયેલી પૂરી આપણે એક મોટા વાસણમાં લેતા જશું અને આ રીતે બાકીની બધી જ પૂરી તળી લેશું. અહીંયા બધી જ પૂરી તળાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો એક એક પૂરી ફૂલી અને દડા જેવી થઈ છે અને એકદમ ઓઇલ ફ્રી તૈયાર થઈ છે. તમે જોઈ શકો છો કે પૂરીમાં બિલકુલ તેલ નથી. આ રીતે બધી જ નાની નાની ટિપ્સ ધ્યાનમાં રાખી અને તમે પૂરી બનાવશો ને તો એક એક પૂરી ફૂલી અને દડા જેવી થશે અને એકદમ ઓઇલ ફ્રી તૈયાર થશે. તો આ જ રીતે બનાવો અને કમેન્ટમાં જણાવો કે ઓઇલ ફ્રી પૂરીની રેસીપી કેવી લાગી. આજે બસ આટલું જ. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બાય. થેન્ક યુ.